RIJADEJA.com વેબસાઇટના ડેઇલી કરંટ અફેર્સ વિડિયો સિરીઝમાં આપનું સ્વાગત છે। જો તમે અમારી YouTube ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો તેને જરૂરથી સબસ્ક્રાઇબ કરશો। આજે તારીખ 14 ડિસેમ્બર 2018 નું કરંટ અફેર્સ જોઈશું। સૌપ્રથમ આજનો દિવસ। આજે વર્લ્ડ એનર્જી કન્ઝર્વેશન ડે અને નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે છે। આ દિવસ વર્ષ 1991 થી મનાવવામાં આવે છે। ભારતમાં આ દિવસ ધ બ્યુરો ઓફ એનર્જી એફિશિયન્સી એટલે કે BEE દ્વારા મનાવાય છે। આજે અભિનેતા રાજ કપૂરનો જન્મદિવસ પણ છે। તેમનો જન્મ 14 ડિસેમ્બર 1924 ના રોજ પાકિસ્તાનના પેશાવર ખાતે થયો હતો। વર્ષ 1935માં તેમણે પોતાની પ્રથમ ફિલ્મ ઇન્કલાબમાં અભિનય કર્યો હતો। વર્ષ 1949માં તેમણે આગ ફિલ્મનું નિર્માણ કર્યું હતું અને તેની સાથે જ તેઓ દેશના સૌથી નાની વયના નિર્દેશક બન્યા હતા। તેમણે પ્રસિદ્ધ આરકે સ્ટુડિયોનું પણ નિર્માણ કર્યું હતું। રાજ કપૂરને ભારતીય ફિલ્મોના ચાર્લી ચેપ્લિન કહેવામાં આવે છે। તેઓ 11 વખત ફિલ્મફેર એવોર્ડ તેમજ 3 નેશનલ પુરસ્કાર જીતી ચૂક્યા છે। વર્ષ 1971માં તેમને ભારત સરકાર દ્વારા પદ્મભૂષણ પુરસ્કાર એનાયત કરાયો હતો તેમજ વર્ષ 1987માં તેમને દાદા સાહેબ ફાળકે પુરસ્કાર અપાયો હતો। વિશ્વના ન્યૂઝ જોઈએ। નાસાના સ્પેસક્રાફ્ટ ઓસિરિસ રેક્સને પૃથ્વી નજીકના લઘુગ્રહ બેન ઉપરથી પાણીના સંયોજનો મળી આવ્યા છે। નાસા દ્વારા આ અભિયાન સપ્ટેમ્બર 2016માં શરૂ કરાયું હતું। 19 કિલોમીટર વ્યાસનો આ લઘુગ્રહ 22મી સદીમાં પૃથ્વી સાથે ટકરાય તેવી પણ વિજ્ઞાનીઓને શંકા છે। બ્રિટનના વડાપ્રધાન થેરેસા મેએ અવિશ્વાસ પ્રસ્તાવમાં વિજય મેળવ્યો છે। આ પ્રસ્તાવમાં તેમની વિરુદ્ધમાં 117 મત પડ્યા હતા જ્યારે તેમની તરફેણમાં 200 મત પડ્યા હતા। આ સાથે જ તેમણે વર્ષ 2022ની ચૂંટણી નહીં લડવાની તેમજ તે પહેલા પોતાનું આ પદ ત્યાગ કરી દેવાની પણ જાહેરાત કરી છે। ભારતના ન્યૂઝ જોઈએ। રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે મ્યાનમારના યાંગુન ખાતે 5મી એન્ટરપ્રાઇઝ ઇન્ડિયા એક્ઝિબિશનનું ઉદ્ઘાટન કર્યું છે। તેમની આ યાત્રા દરમિયાન તેમણે બહાદુર શાહ ઝફરના મકબરાની મુલાકાત પણ લીધી હતી। તેલંગાણાના મુખ્યમંત્રી તરીકે કે ચંદ્રશેખર રાવે સતત બીજી વખત શપથ લીધા છે। તેમને આ શપથ ત્યાંના રાજ્યપાલ ESL નરસિમ્હાએ લેવડાવ્યા હતા। કે ચંદ્રશેખર રાવે આ શપથ બાહુબલી મુહૂર્તમાં લીધા હતા। સંઘ લોક સેવા આયોગ એટલે કે UPSC ના સભ્ય તરીકે ભારત ભૂષણ વ્યાસે શપથ લીધા છે। તેમના શપથ UPSC ના અધ્યક્ષ અરવિંદ સક્સેનાએ લેવડાવ્યા છે। ભારત ભૂષણ વ્યાસ જમ્મુ કાશ્મીર રાજ્યના રાજ્યપાલના સલાહકાર તેમજ ત્યાંના મુખ્ય સચિવ પણ રહી ચૂક્યા છે। દિલ્હી હાઈકોર્ટ દ્વારા દેશભરમાં દવાઓના ઓનલાઈન વેચાણ પણ પ્રતિબંધ લાગુ પાડવામાં આવ્યો છે। આ ચુકાદો ચીફ જસ્ટિસ રાજેન્દ્ર મેનન અને જસ્ટિસ VK રાવ દ્વારા અપાયો હતો। NHAI એટલે કે નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા મુસાફરોની આરામદાયક મુસાફરી માટે ટોલ પ્લાઝા પાસે હાઈવે નેસ્ટ બનાવવાની જાહેરાત કરવામાં આવી છે। આ માટે ચા, કોફી, નાસ્તો તેમજ પાણી માટેના કિયોસ્ક મૂકવામાં આવશે। ગુજરાતના ન્યૂઝ જોઈએ। ગુજરાતમાં ગાયની ચોથી પ્રજાતિને ઓળખવામાં આવી છે જેને ડગરી નામ આપવામાં આવ્યું છે। આ પ્રજાતિને માળવી તરીકે પણ ઓળખવામાં આવે છે। આ ગાયની ઓળખ આણંદ કૃષિ યુનિવર્સિટી દ્વારા કરવામાં આવી છે। આ ગાયને માન્યતા આપવા માટે સંશોધકો દ્વારા NBAGR એટલે કે નેશનલ બ્યુરો ઓફ એનિમલ જેનેટિક રિસોર્સિસને દરખાસ્ત મોકલવામાં આવશે। ડગરી અને માળવી ગાયના લક્ષણ જોઈએ તો તે સફેદ અને રાતાશ એમ 2 રંગની હોય છે। તેના શિંગડા પાતળા અને ઉપરની તરફ વળેલા હોય છે। તેના કાન સીધા તેમજ ખુલ્લા હોય છે। આવી ગાયના પગ પાતળા તેમજ એકદમ ટૂંકા હોય છે તેમજ તેનું વજન 170 કિલોગ્રામથી લઈ અને 223 કિલોગ્રામ સુધીનું હોય છે। વાઇબ્રન્ટ ગુજરાત સમિટમાં નાસાના સ્પેસ ટ્રાવેલનું સાયન્સ સિટી ખાતે પ્રદર્શન યોજવામાં આવશે। આ માટે 9000 ચોરસ ફૂટ વિસ્તારમાં સ્પેસ ટ્રાવેલ એક્ઝિબિશનમાં ઇમર્સિવ એન્વાયરમેન્ટ અને ડાયોરામાસની શ્રેણી રજૂ કરવામાં આવશે જેમાં આગામી 50 થી 100 વર્ષના અવકાશના સંશોધનોની ઝાંખી દર્શાવાશે।
8મી વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આરોગ્ય એક્સપો આજથી અમદાવાદ ખાતે શરૂ થયો છે. આ કોંગ્રેસ 17 ડિસેમ્બર સુધી ચાલનાર છે. દર્શક સાહિત્ય સન્માન માટે હર્ષદ ચંદારાણાની પસંદગી કરવામાં આવી છે. આ પુરસ્કાર સાહિત્યકાર મનુભાઈ પંચોડી એટલે કે દર્શકની સ્મૃતિમાં અપાય છે. આ પુરસ્કારમાં 51,000 રૂપિયા રોકડ તેમજ સ્મૃતિચિહ્ન આપવામાં આવે છે. ગુજરાતના બાગાયત વિભાગ દ્વારા ગાંધીનગરમાં દૂધની જેમ શાકભાજી પણ સહકારી ધોરણે ગ્રાહક સુધી પહોંચાડવામાં આવશે. આ માટે રાષ્ટ્રીય કૃષિ વિકાસ યોજના અને મધુર ડેરી સાથે સમજૂતી કરાર કરવામાં આવ્યા છે. મહેસાણાની દૂધસાગર ડેરીને ભારત અન્ન સલામતી પરિષદ પુરસ્કાર 2018 આપવામાં આવ્યો છે. આ પુરસ્કાર તેમની ગુણવત્તા અને ખાદ્ય સલામતી ક્ષેત્રની નોંધપાત્ર કામગીરી માટે અપાયો છે. રમતગમતના ન્યૂઝ જોઈએ. હોકી વર્લ્ડ કપમાં નેધરલેન્ડે ભારતને 2-1 થી પરાજય આપ્યો છે. નેધરલેન્ડે ભારતને વર્લ્ડ કપમાં સતત 7મી વાર પરાજય આપ્યો છે. આ સાથે જ નેધરલેન્ડ હોકી વર્લ્ડ કપમાં 10મી વાર સેમીફાઇનલમાં પહોંચ્યું છે. આંતરરાષ્ટ્રીય મહિલા ટેનિસ સંઘ એટલે કે WTA દ્વારા માતા બનનારી ટેનિસ ખેલાડીઓનું રેન્કિંગ 3 વર્ષ સુધી યથાવત રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. વિદ્યાર્થીઓને ખાસ જણાવવાનું કે જો આ વિડીયો તમને પસંદ આવી રહ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું તેમજ મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. તેમજ આ વિડીયો વિશેના પ્રતિભાવ નીચે આપેલ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો, જેથી તેની ગુણવત્તામાં સુધારો કરી શકાય. તારીખ 14 ડિસેમ્બર 2018 ના ન્યૂઝ અત્રે પૂર્ણ થાય છે. ગઈકાલ એટલે કે તારીખ 13 ડિસેમ્બર 2018 ના ન્યૂઝનું ક્વિક રિવિઝન જોઈએ. ગઈકાલે ગુજરાતી પત્રકાર હાજી મોહમ્મદ શિવજીનો જન્મદિવસ હતો. તેમનો જન્મ 13 ડિસેમ્બર 1878 ના રોજ ભુજ ખાતે થયો હતો. વિશ્વના સૌથી મોટી ઉંમરના મતદાતા અજીબેન ચંદ્રવાડિયાનું 127 વર્ષની વયે નિધન થયું છે. બ્રિટનના વડાપ્રધાન થેરેસા મેની સરકાર વિરુદ્ધ અવિશ્વાસ પ્રસ્તાવ રજૂ કરાયો છે, જેમાં આજ રોજ તેમણે વિજય મેળવ્યો છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદે મ્યાનમારની યાત્રા દરમિયાન 2 સમજૂતીઓ પર હસ્તાક્ષર કર્યા છે, જેના અંતર્ગત મ્યાનમારના પઈ તો, યંગુન અને મેન્ડલે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પર પર્યટકોને પ્રવેશ કરતા જ વિઝા આપવાની સુવિધા અપાશે. ભારતીય નૌસેના દ્વારા ઊંડા પાણીમાં પ્રથમ સબમરીન બચાવ પ્રણાલીની મુંબઈ ખાતેથી શરૂઆત કરવામાં આવી છે. આવતીકાલ એટલે કે આજથી 8મી વિશ્વ આયુર્વેદ કોંગ્રેસ અને આરોગ્ય મેળો અમદાવાદ ખાતે શરૂ થયો છે. નવી દિલ્હી ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ચોથા ભાગીદારી મંચ એટલે કે પાર્ટનર્સ ફોરમનું ઉદ્ઘાટન કર્યું છે. નવી દિલ્હી ખાતે અખિલ ભારતીય આયુર્વેદ સંસ્થા દ્વારા આયુષાચાર્ય સંમેલન યોજાયું છે. ભારતીય કૃષિ અનુસંધાન પરિષદે પશુધનની 15 નવી પ્રજાતિને મંજૂરી આપી છે, જેમાં ગુજરાતના 3 પશુઓનો સમાવેશ થાય છે, જેમાંથી કાહમી બકરી, પાંચલી ઘેટા તેમજ હાલારી ગધેડાનો સમાવેશ થાય છે. દેશમાં સૌ પ્રથમ વખત ચૂંટણી પંચે મધ્યપ્રદેશની તમામ બેઠકોમાંથી એક બેઠક પર રૂલ બુક મુજબ ગણતરી કરી હતી, જેના માટે તે બૂથના ઈવીએમ મતને વીવીપેટ મશીનની ચિઠ્ઠી સાથે સરખાવવામાં આવ્યા હતા. ગુજરાત સરકાર દ્વારા ઉદ્યોગ વિકાસની સુવિધાઓ માટે 12 મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ભરૂચ અને ડાંગની 2 સરકારી શાળાઓને સમગ્ર દેશમાં ગ્રીન સસ્ટેનેબલ સ્કૂલમાં પ્રથમ અને દ્વિતીય સ્થાન મળ્યું છે. આ બંને શાળાઓમાં ભરૂચની આંકલવા અને ડાંગની ગોંડલ વિહીર શાળાનો સમાવેશ થાય છે. હોકી વર્લ્ડ કપમાં ભારત અને નેધરલેન્ડ વચ્ચે ક્વાર્ટર ફાઇનલ મેચ યોજાઈ હતી, જેમાં ભારતનો પરાજય થયો છે. ભારતની ટેનિસ ખેલાડી મણિકા બત્રાને બેક થ્રુ સ્ટાર એવોર્ડ અપાયો છે. આ એવોર્ડ જીતનારી તે પ્રથમ ભારતીય ટેનિસ ખેલાડી બની છે. ગઈકાલના કરંટ અફેર્સના પ્રશ્નોના જવાબ તેમજ આજના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. ભારતમાં વીવીપેટની શરૂઆત નાગાલેન્ડ ખાતેથી વર્ષ 2013 થી થઈ હતી. ગુજરાતની બકરીની પ્રજાતિ કાહમીને ભારતીય કૃષિ અનુસંધાન પરિષદે મંજૂરી આપી છે. મણિકા બત્રા ટેનિસ રમત સાથે સંકળાયેલ છે. વિશ્વનું સૌથી મોટું આયુર્વેદ સંમેલન ગુજરાત રાજ્યમાં શરૂ થયું છે. કેન્દ્ર સરકારનો ગ્રીન સ્કૂલ પ્રોજેક્ટ સર્વ શિક્ષા અભિયાન હેઠળ કાર્યરત છે.
તારીખ 14 ડિસેમ્બર 2018ના કરંટ અફેર્સના પ્રશ્નો જોઈએ. પ્રશ્ન 1. NBAGR નું પૂરું નામ શું છે? પ્રશ્ન 2. UPSC ના હાલના અધ્યક્ષ કોણ છે? પ્રશ્ન 3. ગુજરાતમાં મળી આવેલ ગાયની ચોથી પ્રજાતિનું નામ શું છે? પ્રશ્ન 4. ઓસિરિસ રેક્સ ને કયા લઘુગ્રહ પરથી પાણીના સંયોજન મળ્યા છે? પ્રશ્ન 5. તેલંગાણા રાજ્યના રાજ્યપાલ કોણ છે? આ પ્રશ્નોના જવાબ વિડીયો નીચે આપેલ કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી માટેના વિવિધ વિડીયો ટ્યુટોરિયલ્સ જોવા માટે RIJADEJA.com ની YouTube ચેનલ જરૂરથી સબસ્ક્રાઇબ કરો. જો તમારે નવા વિડીયોના નોટિફિકેશન્સ મોબાઈલ પર જોઈતા હોય તો સબસ્ક્રાઇબ કર્યા બાદ તેની પાસે રહેલું બેલનું આઇકોન ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી દરેક નવા વિડીયોની માહિતી તમને નોટિફિકેશન દ્વારા મળી રહે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી મિત્રો સાથે જરૂરથી શેર કરશો. આ વિડીયો વિશેના પ્રતિભાવો કમેન્ટ બોક્સમાં જરૂરથી કમેન્ટ કરશો, જેથી તેની ગુણવત્તામાં સુધારો કરી શકાય. થેન્ક યુ.